કોઈ પણ મુશ્કેલીનો અંત ઝડપથી લાવું. મિત્રો, આ વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે આપણે કોઈ પણ મુશ્કેલી હોય, કોઈ પણ તકલીફ હોય તો એનો અંત તમે જલ્દી લાવો. બે દી પછી, પાંચ દી પછી, પંદર દી પછી એમ કોઈ દી ખેલો નહીં, નહીતર એ મુશ્કેલી વધતી જશે. અને એ વાતને સમજાવવા માટે એક નાની એવી વાર્તા મારે લેવાની છે. એક ખૂબ મોટા ઉદ્યોગપતિ, પોતાનું મકાન પણ બહુ સારું, પણ એના જે ગેટથી ઘરની અંદર જવાના સુધીમાં એક પથ્થર જમીનમાં ઊંડો પડેલો હતો દટાઈને, અને બહાર થોડોક દેખાતો હતો. આ કેટલાય વર્ષથી હતો. વારંવાર કોઈ ને કોઈ માણસો ત્યાં આવે એટલે પથ્થરની સાથે ભટકાય ને ભટકાય, એટલે કાં પડી જાય, કાં એના પગમાંથી લોહી નીકળવા માંડે, કાં કદાચ એને એટલું બધું લાગે કે કદાચ બોડમાર પણ લાગે. અને આ રીતે એને સતત રીતે આવી કોઈ તકલીફો થતી, કારણ કે મોટો માણસ હતો, મળવા તો ખૂબ આવે, અને એક પથ્થર જે ઉપર દેખાતો બરાબર વચમાં જતો, અને કોઈ ને કોઈ એની એને ભટકાઈ જ પડે. પછી એટલો મોટો ઊંચો નહોતો કે જે ખરેખર કોઈને દેખાય, એ ન દેખાય એ પ્રકારનો હતો, પણ એ ઊંડો હશે એ નીકળી શકે એમ નથી એમ કેટલાએ કીધું. એના નોકરે એમ કીધું કે પથ્થર છે ને અધર જમીનમાં બહુ જાજો છે, એટલે કાઢવામાં વાર લાગશે, અને એને કારણે ધીમે ધીમે કરતાં સમય બહુ વધતો જાય. એક વખત એવું બન્યું કે એ જે બંગલાના માલિક હતા, એમના મધર એ આવતા હતા ચાલીને, અને એમાં એને એ પથ્થર લાવ્યો, અને એ પથ્થર લાગવાને કારણે એ જે એના મધર હતા એ પડી ગયા, અને પડી ગયા એટલે બાજુમાં એક નાનો એવો પથ્થર પડ્યો હશે, એના કપાળમાં વાગ્યું, લોહી નીકળવા માંડ્યું. આવા નાના અકસ્માતો તો કેટલાય થયા હતા, પણ આ તો એની પોતાની માતાનું જ આ રીતે થયું, એટલે તરત જ એમને દવાખાને લઈ જાય છે. દવાખાને સારવાર અપાવે છે. જે કપાળમાં લાગ્યું હતું ત્યાં ડ્રેસિંગ કરે છે, અને તે દિવસે એ જે બંગલાના માલિક હતા એણે એમ કીધું કે આ પથ્થરને આજે જ કાઢી નાખો. કેટલા વખતથી હું તમને કહું છું પણ કોઈ કાઢતા નથી, અને કેટલાય માણસો પડે છે, આ મુશ્કેલી શું કામ રાખો, કાઢી નાખો. એટલે પહેલાં બધા એમ કીધું કે ભાઈ એક કે બે જણાથી નીકળે એમ નથી, બહુ અંદર છે તો તે બીજા બે પાંચને બોલાયા હોય કે મજૂર તરીકે, પણ અત્યારે જ કાઢવો જોઈએ. અને બરાબર એ લોકોએ ભેગા બે ચાર મજૂરને લાવ્યા, કાઢવાની શરૂઆત કરી, અને જેવો કાઢવાની શરૂઆત કરી ક્યાં ખબર પડી કે અંદર પથ્થર માત્ર ને માત્ર એક જ ફૂટ અંદર હતો, જે માત્ર એક જ જણાએ ઝડપથી કાઢી નાખ્યો. બીજા બધાએ જે મજૂરો લાવ્યા હતા એ પણ નકામા હતા. માત્ર એક જ ફૂટ અંદર હતો, અને માત્ર થોડાક જ ઇંચ બહાર દેખાતો હતો, એટલે પટકાઈ બતાવી. હવે એ કોઈ પણ વખતે માત્ર એક અડધી કલાકમાં નીકળી શકે એવી પરિસ્થિતિ હતી, અને કોઈ પણ માણસી કાઢી શકે એ પ્રકારની પરિસ્થિતિ હતી, પણ માણસો એને પાછળ ઠેલસાતા પાછળ ઠેલતા, અને જેને કારણે હજારો માણસો પડ્યા, હજારો માણસોને લાગ્યું, હજારો માણસો, કેટલાક માણસો જ્યારે લોહી નીકળ્યું, કેટલાકને બોડ માર લાગ્યો, અને છેલ્લે બંગલાના માલિકના જે માતા હતા એને કપાળમાં લાગ્યું. આ એક નાની એવી મુશ્કેલી જેને ખરેખર કાઢવા માટે આટલો બધો સમય ગયો, જેને કારણે કેટલી તકલીફ પડી. આ વાર્તા આપણને એમ કહે છે કે જીવનમાં આપણી તકલીફ પણ આવા આના જેવી જ હોય છે, આપણી મૂંઝવણ પણ આના જેવી જ હોય છે. આપણને એમ થાય છે કે આ મૂંઝવણ છે, આ આ તકલીફ છે, આ નહીં નીકળે, વાર લાગશે, વર્ષોથી આમને હાલે છે, ખૂબ આને તકલીફ થઈ છે, એટલે ઘડીકમાં નહીં નીકળે, એટલે ઘડીકમાં નહીં નીકળે માટે કાલે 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 કરતાં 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 દિવસો દિવસો કરતાં કરતાં વર્ષો, અને આખરે જ્યારે બહુ મોટી તકલીફ કોકવાર પડે ત્યારે જ્યારે કાઢવાનો પ્રયત્ન કરીએ ત્યારે એ તકલીફ સૌ નાની એવી હોય છે. આ વાર્તા આપણા યુવા મિત્રોને એમ કહે છે કે જિંદગીમાં આવતું કોઈ પણ અડચણ, જિંદગીમાં આવતી કોઈ પણ તકલીફ,
જિંદગીની અંદર આપણને કોઈ પણ મુશ્કેલી કામ કરવાની કોઈ રૂકાવટ એનો અંત જલ્દી લાવો, અને એનો જો અંત તમે જલ્દી લાવશો તો તમારે એને કારણે લાંબા વખત સુધી સહન નહીં કરવું પડે. કારણ કે કોઈ પણ તકલીફ છે એ નાની કે મોટી એ આખરે કાઢવાની તો છે જ, તો પછી વહેલાસર કાઢો ને. આપણા સૌ યુવા મિત્રો આ વાર્તાનો અર્થ, આ વાર્તાનો બોધ બહુ સારી રીતે સમજી ગયા હશે. દાખલા તરીકે વિદ્યાર્થી હોય તો એને એમ થાય કે મને આ વિષય આવડતો નથી, વારંવાર એમ કે કાલ કરીશ, પણ એકવાર શરૂ કરી દઈએ તો ખબર પડે કે આ તો બહુ સહેલું હતું. કોઈ ઉદ્યોગપતિ છે ને કોઈ નવી વસ્તુ બનાવી છે, પણ એમ કે હવે પછી બનાવે જ નહીં, પણ પછી એમ થયું કે એકવાર જો બનાવે તો માત્ર ઘડીકમાં બની જતી હોય છે. એટલે કે કોઈ પણ મુશ્કેલી છે હંમેશા ટૂંકી હોય છે. સૌને ધન્યવાદ.